હાય તે થાજે રે સુરુની હાય તે થાજે રે સુણી સાદ હોય અંતરનો મામા ये तू तो खाते था तू तो खाते था मेरे दास अरे मामा कर तू उठे बाणा ये पण येनी जननी हाजर न हो એની જનની હાજર ન હો અમારે ભરતદાલના શબ્દ એવા છે મિત્રો ખરેખર કાળજે વાગે મોગલ અરે મામા કર તું ઉઠે બાણ પણ એની જનની હાજર ન હો એની જનની હાજર ન હો ઓલો બાપ બિચારો ઓલો બાપ બિચારો શું કરે જેના હજડે ખીર ન હો જેના હયડે ખીર નો હવે જાણી પોતાના હવે જાણી પોતાના બાળને તું પંપાળતી જાજે રે સુણી સાદ હોય અંતરનો મામા એ તું તો હાય તે થાજે તું તો હાય તે થાજે રે સમજવા જેવી હદી કર્યું છે મા બાપ કાળી મજૂરી કરીને એક દીકરો મોટો કરે આવો દીકરો મોટો કરે મા બાપ કાળી મજૂરી કરી પોતે નો ખાઈ એને ખવડાવી દીકરાને પાડી પોષી એને મોટો કરે મા બાપ કાળી મજૂરી કરી એક દીકરો મોટો કરે એક દીકરો મોટો કરે પછી લાલે કોને પરણાવી એ લાલે કોને પરણાવી પુત્ર છેટો છેટો ફરે પુત્ર છેટો છેટો ફરે શું હાલ થયા શું હાલ થયા તાઈ જનની ના તું તો કેતી જાજે રે સુણી સાદ હોય અંતરનો એ તું તો હાય તે થાજે તું તો હાય તે બા વાતો જાણો ઇતિહાસ પવાડા વાર્તાઓ આ હદી એક વેદના છે વેદના આજે ગાણું છે ને આપણા વડવાનું રોણું છે શું છે
આપણા વડવાઓનું ગઈઢાવનું આ રોણું છે, આપણે એને અત્યારે ગાણું કરી નાખ્યું. દેવી પાસે રોતા રોતા કહેતા, એટલે એને રોણું કહેવાય. હૈયામાં વેદના હોય. તમને એવો અહેસાસ થાય. અને આ હુડેથી જ આવે. હું ઘણી વખત કહું છું, મને ઘણા, કારણ કે હવે એક જ ભૂવા છે, મને ખબર છે બહુ જાજા ભૂવા નથી. આપણે બહુ કઈ રમાડી ધડભડાને એવું કઈ કરવું નથી. બધું કરશું, રમાડી જાય, આ નિરાશ ન થઈ જતા. પણ આવો સમય ક્યાંક મળતો હોય છે પરિવાર. બાકી તો ઓને લઈ લ્યો, ઓને લઈ લ્યો, ફૂલાણા ઢીગણા ધૂણાવામાં આખી રાત વહી જાય, સમય ઓછો મળે. આવો સમય મળ્યો હોય તો કઈક બે શબ્દ બોલવાની, કઈક વાત કરવાની મજા આવે. આ આપણા વડવાઓનું રોણું છે. હૈયામાં વેદના હોય, હિબકે હિબકે રોતા હોય, દેવીને યાદ કરતા હોય. માં એવા દુઃખ પડ્યા હોય ને, જેના માથે એવી વેડા પડી હોય. અમારે બલુભાઈ ના માસિયા ભાઈ થાય, ક્યારેક ક્યારેક વાત કરે, ભાઈ સમય એવો હતો ને, એક ગોજારો દી એવો હતો ને. કહેવતમાં કીધું છે, પણ ઉદાર રહેતા બાપ મો, અરે જેની જન્મતા મુય હોય માં, પણ ગણવીતી જન ગણવી અરે જેને ગણાય પડાય શિગા. કવિએ તો અહીંયા લગી કીધું છે, પણ ભાઈ મુવે ભવકા ભળે, અરે જેની બેની મુવે દઈ સજા, પણ જેના બાળા પણ માવ કરમ રે, એને સારે દઈશું ના પુગદી ખુશો. કોકનો બાપ યોગી હોય, માં વહી ગઈ હોય, નોધારા બની બસલા મોટા થયા હોય, કોક દીક્ષાના ખૂણે બેહીને પૂછજો. જેને માનો પ્રેમ નો જોયો હોય, જેને બાપનો પ્રેમ નો જોયો હોય, જાડે જાડે ગામડે ગામડે શેરીએ શેરીએ રખડી, ડેલીએ ડેલીએ રોટલા બેટકા માંગી મરી નાદરી. દીવી તો તૈયા સાંભળે, બાપ પાલવની દીવી તૈયા સાંભળે મારી. બાપ મેલી બીજો બીજો, માં મેલી ન ગઈ મરી દેવી. અરે માં વહી ગઈ, બાપ યોગીઓ, જગતમાં મારું કોઈ રીયું નહીં, મારું કોઈ. અરે આ બસલાનું એક દી કોઈ નતું,
તો એ મધની રાતે ઝૂંપડામાં રોતા હતા ને તો એ સાના રાખવા મારા બાપ પાલવલી દેવી આવી મારા દિનિયા તારું માવતર બની ગઈ હું પાલવલી દેવી તારું માવતર બની બેટા મારી વસ્તી હોશિયાર આહુડા નો પાડતા હો મારી વસ્તી નું આહુડું પડે ને મને પાલવાની નાગડી ને મને હક નો થાય હું કડિયા માંથી જાગી જાવ મસીની માંથી જાગી જાવ બેટા મારી વસ્તી નું આહુડું પડે ને આ મસીની હોય ને એમાં મને પાલવની દીવડી મને હક નો થાય અને કદાચ એવા નોતારા પહોળા હોય અને કદાચ મધરી રાતે ઝૂંપડામાં રોતા હોય બેટા અને જોઈને ઝૂંપડે જઈ જોઈને આહુડા નોલું સુને એ તેની તો મને પાલવની દીવડી મને ખોટ લાગી જાય મારી નાય આરાકનો માળો વિખાવા દીધી નો માળો વિખાવા દીધી પણ મને એ દુબળા હોય ને દુબળાની ગણતરી કોઈ ન કરે હો ગરીબની ગણતરી મારા બાપ પાલવની દીવી કરે દીકરી 52 પાનાના ચોપડામાં મારી વસ્તીનું છેલ્લું પાનું હતું અને છેલ્લું નબળું પાણી મેં પાલવની દીવી હંભાઈલું છે બેટા અને જો નબળું પાણી મેલી જો કોઈ જો વેગરી જાવ ને તેની મને પાલવની દીવીના નામના જગતમાં સારીઓ બાંધી જાય હમણે રાખના બસલા છે જોતો ખરી એને ઉઘાડા કરતી એને ઉઘાડા થવા દેતી કોણ કે છે મારી વસ્તી નો ધારી છે આપણે શું દેવી દેવી કરે છે તારી દેવી જોવી છે મારી પારકરી બોલી મારા પાલવા હોશિયારો નો બનતો આ હવા હો વાદીડામે વાદ માંડ્યો છે ને પણ જો હવા હો વાદીડાનો વાદ જો પૂરો પડવા દઉં અને એક બીજો માલણીયાની જગ્યા માથે જો પથ્થરના પારિયા ન કરું અને જો વૈદાગ્રાની વૈદા જો પાણી ભીડે પી ન જા મારા
મસોયણ હય મારા મેરામણના હસલા તું કેમ છો અણહરો મેરામણના હસલા તું કેમ સોયણ હરો તારી ચાચ કેમ ગઈ ઝુકી ઝુકી ઓ કાકો તૂટી તારી જોડલી અને કાકો ગયો મેરામણ સુખી મેરામણ નો કાંઠો એલા ઘડીક વાર બેહી જાવ જોવાની બેહી જાવ અહીંયા જગ્યા છે ને બેહી જાવ આપડા જીતેશ ને તમે આલી બાજુ આવતા ઉપર આવતા અહીંયા આવતા ખરેખર અમારે જીતેશ ને બીજું નામ ભૂલી ગયો હું દીપક ને હા હા જીડવા હે ભાઈ ખરેખર બે ભાઈ છોકરા ઉંમર નાની છે પણ એમાં એમનો ભાવ એમાં મારા ઉપર તો ગજબ ભાવ છે ભાઈ કાયમ દી ઉગે ત્યાં દી આત્મ ત્યાં તનસાર વીજે તો હા મારા હોય અને એવા હંધાઈ અમારા પાછળ આ હંધાઈ મહેનત કરે છે એનેથી એમને ઉજરા છે મારો ભાઈ કારણ કે અત્યારે અમે ગાઈ નાખી તો અહીંયા 100 200 500 માણસ સાંભળે પણ ઓમાં અત્યારે કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે એમાં હદાય આવા યુવાનો હદાય સાથ સપોર્ટ આપે અમે તો ઘણી વખત એ જ કહી કે ભાઈ અમે કોઈ ગાવાવાળા કલાકાર કોઈ મહાન છે જ નહીં આ હદાય આવા જે આ જાળવા છે અને આવા જે આ હદાય જોવાની આ જે અમને દી અને રાત મહેનત કરી ફેસબુક હોય ઇન્સ્ટાગ્રામ હોય એમાં મહેનત કરી અને જે હારી હારી ક્લિપો હા સમાજ લગી માણસ લગી પોગાડે છે હા એના થકી અમે ઉજરાવો હોય છે ને એને અમે આભાર વ્યક્ત પણ કરતા હોય છે ભલે ઓછા માણસ છે પણ મજા આવે છે અમારે ફોન આવ્યો ને અમારે ભાઈનો ભાઈ મારું આખું આદરેલું તમે બખડી નાખ્યું પણ કે ભાઈ જે થાય પણ કે કલાક વાર આવજો મને કીધું હતું કાંઈ વાંધો ને મારે અમદાવાદ જવાનું છે કીધું રાતે 12-1 વાગે નીકળી જાય પણ હવે મજા આવે છે એટલે ઘડી વાર મેરામણનો કાંઠો દરિયાનો કાંઠો અમારે સના પટેલ જેવો હસલો બેઠેલો ભરતભાઈ પણ થોડોક અણહરો થાય ને આપણે કેમ અમુક આમ નમણે હાથ દઈ નથી બેઠા નિમાણા થઈ અણહરો થઈ ગયેલો વાહ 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 ત્યાંથી કોક કવિ નીકળો કોક સજ્જન કવિ નીકળો ઓલા હંસલાને જોઈએ ને એને વિચારે કવિ તો ભાઈ પથ્થરને બોલાવે ને એને જ કવિ કહેવાય જ્યાં ન પોગે રવિ ત્યાં પોગે કવિ રવિ કેતા હુરત જ્યાં નો પોગે રવિ ત્યાં પોગે કવિ અને જ્યાં નો પોગે કવિ ત્યાં પોગે અનુભવી અનુભવ છે ની હદાયથી મોટો છે એટલે બોલા હસલાને જોયો ને અણહરો એટલે કવિએ કીધું કે હે હસલા મારા મેરામણના હસલા તું કેમ શું અણહરો તારી ચાંચ કાં ગઈ ઝૂકી કેમ નિમાળો થઈને ચાંચ ઝુકાવીને બેઠો છે તારી જોડી તૂટી ગઈ ક્યાં મેરામણ ચૂકી ગયો સાંભળજો અત્યારે આ વસ્તુ ખાસ યાદ રાખો આંખમાં આહુડા આવી ગયા હસલાને કવિને જવાબ આપ્યો સાંભળ કવિ હું અણહરો એટલે કઈ માંદો નથી કઈ હું નથી અણહરો મારી ચાચ નથી ગઈ ઝુકી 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 મને કસંગાનો સંગ થયો મારી પાખું ગઈ કપઈ મારી પાખું ગઈ કપઈ મારા દેવ બીજક સમાજ મારી નાય કસંગાનો સંગ ન કરતા બેહો ને કોઈક સજન નું જાળવું હોય કોઈક સજન નું જાળવું હોય કોઈક સજન માણા હોય
એના આયરે બેહો ને તમારું આખું જીવન પરિવર્તન થઈ જાય. પણ જો કસંગાનો સંગ થઈ જાય ને નો રેવા દીએ ભાઈના નો રેવા દીએ હગાના નો રેવા દીએ નાચના કે નો રેવા દીએ દીવીના મરીના. એટલે કીધું કસંગા સંગ છોડી દે જે મોર પાહે કેરનો હો એ વાહ ભાઈ જને પાંચ ચિરાઈ જના પાહે બેઠે હારા વાય તું નો હો. તો સનાભાઈ માણા ઓળખવામાં બહુ ભૂલ થઈ જાય છે. પાંદડું જોઈ અને પરખાય ઝાડવા તણી જા. તમે ઝાડવું ન જોયું પણ ખાલી પાંદડું જોયું તો તમને ખબર પડી જાય કે આ ઝાડનું આ પાંદડું છે. પાંદડું જોઈ અને પરખાય ઝાડવા તણી જા. પણ કે જાદુગરી આ માનવ જાય જેના પેટનો પરખાય દેતા. માણા કેવા છે હીરાભાઈ? મન મેલા તન ઉજળા કપટી બગલા રંગ મન મેલા તન ઉજળા કપટી બગલા રંગ. એ કવિ કે ઈથી ભલા કાગડા કે તન મન દોનો એક. ઈથી કે કાગડો હારો ખબર તો પડે કે આ કારો છે. આપણને સફેદ જોઈને એમ લાગે આ તો હસલો નીકળે બગલો. પછી ઘણો પસ્તાવો થાય. પણ હું તો એ કહું છું ભાઈ આપણે આવ્યા ને તો એકલા હતા. આમાં જેટલા બેઠા ને હંધાય માણસ ચહેરા ધરતી માથે અવતાર લે તો એકલો અને જાય ને હીરાભાઈ તઈ એકલો હોય. સમજવા જેવું. તમારા કદાચ ગમે એવા આડા હગા હોય વાલા હોય દીકરા હોય ગમે આવ્યા છે એકલા અને જવાનું છે પણ એકલું. આ વૈકલો જે ગાળો રહ્યું ને એમાં હદાય બધાય છે. આવ્યા છે એકલા જવાના છે એકલા તો કે પણ રહેવું કે ના આવી માં આવી રહી દેવી આવી રહી ભગવાન આવી રહી. માણા કે દેવી થોડી આયરે આવે આયરે છે ને એટલે તો હંધાઈના નામ રહ્યા છે. મરી ના સંગ કરો તો કોક સજ્જન માણસ નો કરજો. બેહો તો ક્યાં ઘસડાની બેઠકમાં બેહજો. બાકી ઓલા ભજનમાં કીધું છે કે દોરંગાનો સંગ નો કરાય એમાં પદ પોતાની જાય. કેવું આપણું વડવાનું ધર્મ કેવી આપણી દેવી. ઘણી વખત તો અમુક ફેસબુક માં એમાં જોતો અત્યારે તો બહુ હતું બહુ જાજુ નીકળી ગયું છે. અમુક એવું હતું જોઉં ને વિડિયા ના તે બહુ અંદરથી દુઃખ થાય. ખરેખર આ ધર્મની જગ્યાએ બેઠો છે. વખાય મોબાઈલમાં ડખાય મોબાઈલમાં બધું મોબાઈલમાં. એલા ભાઈ આપણે દેવી દેવી કરતા હોય અને અમુક દેવી હમાણું બોલતા હોય મોબાઈલમાં. અમુક બીજા જ્ઞાતિ છે ને વિચાર કરે કે ઓમાં દેવી મુજબ એમ કે દેવી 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 અને આપણે આપણા ઘરના ને ન બોલાવીએ કે આ એવા શબ્દ એની દેવી ને કી. હું તો મારી નાયત ભાઈ આમ જો હાથ જોડી કહું છું રેવા દે બાપ. આપણી તો ઠીક આપણી દેવીની પોણી થાય આપણી દેવીની એ વાતું થાય મરી આ દેવી આટલું આપણા વડવાએ શું કર્યું છે. કોક દીક એકલા બેઠા હોય ને વિચાર કરજો. અમારે પાલવ બાપાની વાત ખરેખર હું નથી ક્યારેક ક્યારેક કરીએ તો મારું હૈયું ભરાઈ જાય. ખરેખર બાલણી હતી જગ્યા કોઈ નબળે
ભાઈઓના બળ નો રાખતા, હગાના બળ નો રાખતા, એટલે સમય આવે તો વિયા જાય છે. કારણ કે આ વાત એનો પુરાવો કરી દઈએ છે. મારા બાપ પાલવનો શું વાંક હતો, શું ગુનો હતો? એનો ગુનો, એનો વાંક એ કે દેવીના દર્શન કરતો ઈ એનો વાંક, દેવીનું ભજન કરતો ને ઈ એનો ગુનો. પરંતુ આ સમય એવો છે ને, તમારે દેવીનું ભજન કરવું, એનું નામ લેવું હોય પણ આ જગત લેવા દઈએ એમ નથી. ધરા હાર ખેંચી લઈ જાય, ના ના અહીંયા કઈ નથી, આમાં આમાં બાવડા જાળી લઈ જાય. જે મારા બાપ પાલવ માથે જે કસોટી પડી મારી ના, એક કોર હવા હો વાદીડા, એક કોર મારો બાપ પાલવ, એક મારી ના બીડી વરડા જનવાલ મિલી ગાજરી આ વાત કદાચ છે ને હજારો વખત ગાય કે સાંભળો ને તો આનો કંટાળો નો આવે. અને દેવીના આશરે બેઠો તો મારો માલણિયા ગામમાં પ્રોગ્રામ હતો મારો 2 વર્ષ થયા. ભરત બુઆ સત્ય ઘટના. માલણિયા ગામમાં દરબારમાં મારો પ્રોગ્રામ હતો. અને માલણિયાની જગ્યા માથે, કારણ કે જગ્યાની તો મને ખબર નથી, અને ગામમાં ગાડી ઊભી રાખીને ડાયરેક્ટ હું નીચે ઉતરો ને, એટલે ધરતી માથેથી સપટી ધૂળ લઈને માથે ચડાવી કે આ જગ્યા માથે મારે પાલા બાપા થઈ ગયા. એના પવાડા, એના રાવ તો કાયમ ગાય છે. ધનિયા ધરા, આ ધરતી એ ધનિય છે કે આ ધરતી માથે મારા બાપ પાલવના પગલા પડ્યા છે. આ ધરતી માથે મારા બાપ પાલવના અહુડા પડ્યા છે. એની કદાચ આમ જો એકાદી રજ આપણા માથે ચડી જાય ને ભાઈ, કોક આપણા કરેલા કર્મ હોય ને ઈ તો હોય. પણ વિચાર કરજો, હું તો મારણિયા પરિવારને કહું છું, આમ હવા હો વાદીડા, આ મારો બાપ પાલવ એકલ. અમારે પાલવ બાપા હતા એ તો ભોરા, હૃદયના ભોળા. પેલા તેને એમ કે ગો દેવી તો અહીંયા મહિને મહિને જમાડું છે. મારી નાયત આવે છે, સગુ વાલું આવે છે, ડાકલા વગાડે, ઘૂંઘરું વગાડે, રગરાગ કરે. પણ આજ તો આ વાદીડા આવ્યા, વાદી આવ્યા. હા, હડી કાઢી આજા વાદી આવ્યા. ડાકલાની માલિકા, ભૂગલની માલિકા તમારી દેવી કાયમ ખમકારા કરે છે. પણ આજા વાદીડા મોરલીઓ માથે પલાર રાગ કરશી. મારી હવાને દિલી લાગણી મિસી, મારી હવાને દિલી લાગણી મિસી. આવશે આવશે બોલવું આવશે આવશે મારો બાપ કેમ નો આવે? અડી કાઢી આવો મારી નાય તો આવીશ. તાઈ જવા વાદી ભાઈ, આવો બાપ. અને આવકારો જે ઝૂંપડે મળે ને, હું ઘણી વખત કહું છું, માતાજીની દયાથી હારા હારા શ્રીમતો લોકો હોય, અહીંયા પણ મારા પ્રોગ્રામ થતા હોય. હું અહીંયા કહું છું એમ નહીં, પણ કરોડોપતિ હોય એના માંડવામાં બોલેલો છે કે જે ઝૂંપડે જે આવકારો મળે, અને ઝૂંપડે જે તમારું રુધિયો ખુલે ની કોઈ દી બંગલે નથી ખુલતો. ભલે મારું કારીગર દેવી સમાજ ઝૂંપડામાં રહેતો હોય, કુબામાં રહેતો હોય, સાબરામાં રહેતો હોય, પણ દેવીનું નામ આવે ને ત્યાં આંખની માલિકાથી સોદારા આહુડા. તો ઓલા વાદીડાએ કીધું પાલવ, હા ભાઈ, અમે અહીંયા રાગ રંગ કરવા નથી આવ્યા, અહીંયા મોરલીઓ વગાડવા નથી આવ્યા, તારી દેવીના દર્શન કરવા નથી આવ્યા. કાઈ અમે તારી દેવી જોવા આવ્યા, તારી દેવી જોવા આવ્યા, તારી દેવી જોવા આવ્યા. આ સવાર ત્યાં કાને પડ્યો ને,
મારો બાપ પાલો બોલી નથી શકતા, શું ગયો છે? અરે ભાઈ, મેં ક્યાં કોઈનો કઈ ગુનો કર્યો છે? મેં ક્યાં કોઈની કોઈનું નામ લીધું છે? હું મારી દેવીના દર્શન કરું છું, મને કરવા દો ના પાલવા. ઈ રોઈસ તોય નહીં હાલે, આહુડા પાડીશ તોય નહીં હાલે. તારે દેવી તો બતાવવી જો હે, અને જો દેવી નહીં બતાવી ને તો આ સંદર્ભા સાબકા આ ફરા હંધુઈ આપજો, કોટ કુવારી તમને આપી દે. એ મારા બાપ બોલાવે કીધું વાદીરા, તમારા મનમાં ઈ પોટલું છે, તમારા મનમાં ઈ પોટલું તમને લાગે છે. ઈ મારા પાલવાનો જીવ છે, મારા પાલવાનો આ જીવ છે, મારો જીવ છે. તમારા મનમાં તો ઈ પોટલું લાગે છે, પણ મારી તો જીવનની આજી કાઈ છે, મારો જીવ છે, મારી રાખની મૂડી છે, મારા બસ અવની જીવાય છે. રેવા દિયો વાદીરા, મારા રાગ માથે આવી અણકરી કરો માં. પણ જઈ આટલું કરગરતા રોતા માયના નહીં ને, તો એ મારા બાપ પાલવી એક શબ્દ કીધો, સાંભળો વાદીરા, આ શબ્દ મોટો છે. તમે મસીલી લેવા આવ્યા છો, દેવી લેવા આવ્યા છો, પણ જ્યાં લગી મારા પાલવાના ખોરિયામાં જીવ છે, મારી આંખોની મારી પાસે ચેતન છે ને, અને જ્યાં લગી મારો શ્વાસો હાલે છે ને, મારા હાથેથી મારી દેવીની મસીલી આપું નહીં, મારી દેવીની મસીલી આપું નહીં, આપું નહીં. ભાઈ, આમ દેવીનો હોળદમો માંડવો રોઈપો તો કાબરા સંદર્ભા ખડા હતા, વસવેલી ખડી હતી. દેવીના સંદર્ભા હામું જોઈ મારો બાપ પાલવે કીધું, વાહ મારે મારો સેલો સમય આવી ગયો તો જાતી વેળાએ મારા માથે આવી વેળા આવું દુઃખ. એ ભાઈ, જાજુ સેતું નથી. આમ જોવો તો હા, પણ અહીંયા જોવું તો જેત. પણ જગ્યા માથે મારો બાપ હણસો કોક દી આહુડું પાડ્યું છે, મારા બાપ પાલવની દેવીને કીધું છે, મળી ધરમ ખૂટવા દેતી નહીં. મારી વસ્તી 5 ડગલા પાસી રહી જો, પાલવની દેવી હામો મને રણછોડની દેવી હામો સૂર રાખજો, અને કદાચ હાથની જગ્યા માથે મારું રણછોડનું તો ધર્મ ખૂટવા દઉં, અને જગ્યા માથે 18 પાણાનું મંડાણ 3 મેગારાનું ધર્મ હા મળે.
અમારો રાખનું ઉપરાણું અમારી તાતુકી તલવાર મારા બાપ પાલવની દેવી મારી પારકરી હમણાં